સંબંધોના આકાશમાં આકાશ સાથે સંબંધ રાખવાનું પર્વ એટલે ઉત્તરાયણ. આપણા જ્ઞાનપીઠ પુરસ્કાર પ્રસિદ્ધ કવિ રાજેન્દ્ર શાહ એમ કહેતા કે હું નાનો હતો ત્યારે મને આકાશ તાકવું ખૂબ ગમતું. હું હંમેશા આકાશ સામે જોતો રહેતો. પતંગો ચગાવવા મને ખૂબ ગમતા. આમ પણ પતંગ ચગાવવા એટલે આકાશ જોડે દોસ્તી બાંધવી તે. આકાશ ધરતી ઉપર ઉતરી આવે છે આ દિવસોમાં. સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે અને આપણે મકર સંક્રાંતિ ઉજવીએ, ઉત્તરાયણ. આપણે ત્યાં ભગવદ્ ગીતામાં તો ઉત્તરાયણ અને દક્ષિણાયન બંનેનો મહિમા છે. માનવ પ્રકૃતિનું જુદું પર્વ છે ઉત્તરાયણ. પતંગ ચગાવીને કોરા આકાશની સેંથીઓને રંગબેરંગી કરી નાખવાની મોસમનું નામ છે ઉત્તરાયણ. પતંગની સાથે આકાશને ઠપકો મારીને ચગાવતા હોઈએ એવી અનુભૂતિનું નામ છે ઉત્તરાયણ. આપણે તો બાજુવાળાના ધાબા પરથી આપણી હવા નક્કી કરવાવાળા માણસો છીએ. આપણી પાસે આપણું પોતાની હવા કે હોવું કશું જ નથી. આસપાસના અથવા સામેના લોકોથી જ આપણી હવા નક્કી થાય છે. આપણે હવામાં હોઈએ છીએ, આબોહવામાં હોવાની જગ્યાએ. પતંગ ચગાવીએ છીએ ત્યારે ફિરકી ગમતી વ્યક્તિના હાથમાં હોય છે. કેટલી સૂચક વાત છે, આપણી ફિરકી ગમતી વ્યક્તિના હાથમાં જ હોય. ગમતી વ્યક્તિના હાથમાં હોય ત્યાં સુધી વાંધો નહીં, પણ ગમતી વ્યક્તિ જ એનો દોરી સંચાર કરતી હોય. વારંવાર વપરાઈ ગયેલી દોરી ઝૂલ પડવા માંડે છે એને. જીવનમાં આવી ઝૂલ વારંવાર આવે છે, એને ઝીલતા અને ઝૂલતા આવડવું જોઈએ. રસ કવિ રઘુનાથ બ્રહ્મભટ્ટ તો એમ કહે કે ઉડશું જીવનમાં જોડા જોડ, દોરી જાણે પતંગની, સાહેબો મારો ગુલાબનો છોડ, વેલી હું તો લવંગની. આ જોડા જોડ ઉડવું, કિન્યા બાંધવી, દોરી બાંધવી, ડઢો મચેડવો, પાલવ સરખો કરવો અને પછી ઉડાડવો, અને જોડા જોડ ઉડવું. એકલો પતંગ નથી ઉડતો, પતંગની સાથે દોરી પણ ચગે છે. પણ આપણા હાથમાં દોરી હોય છે એટલે આપણે માનીએ છીએ કે એકલો પતંગ જ ચગે છે. સફળતા છકી ન જવી જોઈએ, સફળતા બહુ ચગવી ન જોઈએ. સફળતા આપણા હાથમાં હોવી જોઈએ, એનો દોરી સંચાર આપણા હાથમાં હોવો જોઈએ અને આપણા પગ અગાશી ઉપર ધરતી સુધી ખેંચાયેલા હોવા જોઈએ. આવું નથી બનતું ને ત્યારે પેચ લડી જાય છે અને પતંગ કપાઈ જાય છે. સ્થિરતા એ મનની સ્થિરતા સાથે પણ સંકલિત રહે છે. એટલે જ ઉત્તરાયણ ગમે છે. આપણે ગુજરાતીઓ તો મૂંધિયું અને જલેબીમાંથી બહાર આવતા જ નથી. બહાર આવીએ તો કશુંક વિચારીએ અને માત્ર પતંગ કાપીને બૂમો પાડીને આપણી આદિ માનવ વૃત્તિઓને જગ જાહેર કરીએ છીએ. સહેજ ભીતર ઉતરીશું તો ખબર પડશે એક આકાશ અંદર છે, એ પણ કોરું છે, એ પણ ઝંખે છે રંગબેરંગી સ્વભાવને, એ પણ ઝંખે છે સંબંધના ઋણાનું બંધને, એ પણ ઝંખે છે કોઈકની ફિરકીને. ફિરકી લેતા આવડવું જોઈએ એમ ફિરકી વીંટતા પણ આવડવું જોઈએ. પતંગ શીખવાડે છે જીવવાનું, ધરતી પર રહી અને ઊંચે જવાનું. પતંગ એટલે આકાશને પ્રેમપત્ર લખવાની મોસમ. આપણે તો ઈશ્વરને એટલી જ પ્રાર્થના કરવાની કે આપણી અગાશી ઉપર હવા હોય અને ઠંડી થઈ ગયેલી આપણી ચામડી ઉપર સૂર્યનારાયણ તડકાનો પ્રસાદ વહેંચે. એક ગીત રજૂ કરું છું. હૈયે ઉમંગ છે, મનગમતો સંગ છે, પેચરે લડાવી જુઓ જામવાનો રંગ છે,
લાવો લાવો પતંગ અને માંજો, કહો વાયરાને મન મૂકી વાજો. આભને તેડીને ઊભી મારી પતંગ જુઓ, ઠમકો મારીને એનો નિખરે છે રંગ જુઓ. આભને તેડીને ઊભી મારી પતંગ જુઓ, ઠમકો મારીને એનો નિખરે છે રંગ જુઓ. પાવલો કે ગેંસીઓ કે ચાંદેદાર આંખવાળો, આભમાં જુઓ ને બાંધ્યો ધરતીએ રંગ મારો. આભ આખું ધરતીનો પર્યાય છે, ચારે બાજુ પતંગો દેખાય છે. મારા પતંગના સારાવાના થાજો, કહો વાયરાને મન મૂકી વાજો. સંબંધોના સરનામે જામવાની ઓર મજા, પાડોશીના પતંગોને કાપવાની ઓર મજા. ખેંચીને કાપીશું, ક્યાંક ઝોલ નાખી રાખીશું, ઢીલરે છોડીને સામેવાળાને હંફાવીશું. પ્રેમપત્રો આકાશને લખાય છે, કેવી ઉત્તરાયણ ઉજવાતી જાય છે. જોને ધાબા પર થાય છે અવાજો, કહો વાયરાને મન મૂકી વાજો. હૈયે ઉમંગ છે, મનગમતો સંગ છે, પેચરે લડાવી જુઓ જામવાનો રંગ છે.